कृष्ण हरे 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 राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवास गौर भक्त वृंद। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण। हरे कृष्ण माताजी। हरे कृष्णा। आप सर्वे ने हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे कृष्णा। सादर प्रणाम। परेश शाह प्रभु जी, ईला माताजी, ललित कुमार वेद प्रभु जी, रोशनी माताजी, आरती माताजी, હિરલ માતાજી, જિજ્ઞાશ્રી માતાજી, સુરેશ પ્રભુજી. યસ માતાજી, આજે સેવા કોની લીધી હતી? हरे कृष्ण माताजी, जिज्ञाश्री माताजी અને રોશની માતાજી. રોશની માતાજી અને જિજ્ઞાશ્રી માતાજી શ્લોકા પઠન અને અનુવાદની સેવા લેવા માટે આપ સૌનો આપનો ધન્યવાદ માતાજી. हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ माताजी हूँ सॉरी लीव करीश कारण के मारे हिंदी ग्रुप में रिसाइटेशन है। सॉरी रोज હોય અને ખાલી એક વસ્તુ જણાવું હતું કે હું શુક્રવારે હું યુરોપના વૃંદાવન જઈ રહી છું, તો આપ સૌને હું વિડિયો મોકલીશ ડેફિનેટલી. યુરોપમાં જે હંગરીમાં વૃંદાવન કે છે ત્યાં જઈ રહી છું, તો કાર્તિક માસમાં દીપદાન કરવા ખાસ ત્યાં જઈ રહી છું. હરી બોલ હરી અને આ બોલ. વખતે તો મેં મારા હસબન્ડને પણ કન્વિન્સ કરી લીધા. माताजी हमारा वच्चे प्रार्थना करजो, તમને પણ બોલાવે ત્યાં. हाँ जी ચોક્કસ પ્રભુજી ચોક્કસ. મને અહીંયા કે હું તલપાપડ થઈ રહી છું કે હું ઇન્ડિયા આવું કે મને ત્યાં આ વર્ષે આવવાનો સમય નથી મળતો. 21, 22, 23 ત્રણે વર્ષમાં દીપદાન ત્યાં કર્યું છે મેં વૃંદાવનમાં, પણ આ વર્ષે સમય નથી. મારી ડોટરની ફાઇનલ એક્ઝામ્સ છે તો એટલે અહીંયા યુરોપ જઈએ છીએ અમે લોકો. તો તમારા બધા તરફથી ડેફિનેટલી દર્શન કરીશ ને તમને ફોટા મોકલીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. हरे कृष्ण माताजी, हरे कृष्ण। हरे कृष्ण। કૃષ્ણ. प्रणाम। તો આજે આપણે ક્લાસ શરૂ કરીએ. આપ સૌનો ખૂબ हरे ખૂબ कृष्ण माता। हरे कृष्ण माताजी। માતાજી. હરે કૃષ્ણ. हरे कृष्ण। શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. સ્ક્રીન શેર કરી દઈએ. જોવાય છે ને બધાને? હા માતાજી. हाँ। તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આજે અધ્યાય 10 ની ચર્ચા કરીશું. તેના પહેલા આપણે મંગલાચરણ લઈશું. શ્રી શ્રી રાધા गोविंद की जय, श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीरूपं साग्रजातं श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा हरे कृष्ण कृष्णा हरे कृष्ण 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 हरे राम हरे राम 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 हरे राम कृष्णा राम हरे। हरे कृष्ण माता। हरे कृष्णा।
આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. આજના અધ્યાયનું નામ છે વિભૂતિ યોગ, અધ્યાય 10. એના પહેલા થોડાક પ્રશ્નો આપણે આગળના અધ્યાયની ચર્ચા કરી લઈએ. ગઈકાલના અધ્યાયનું નામ શું હતું? કોણ કહેશે? પરમ ગુહ્ય જ્ઞાન, સૌથી ગોપનીય જ્ઞાન. પરમ ગુહ્ય જ્ઞાન, બરાબર. એના અંદર ભગવાને 3 સત્યની વાત કરી છે. 3 ગૂઢ સત્ય છે ભગવદ ગીતાના. એ કયા કયા છે? ગુહ્યમ, ગુહ્ય, ગુહ્યતર, ગુહ્યતર, ગુહ્યતમ. ગુહ્યતમ. હરી બોલ. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ, બરાબર. એના અંદર ગુહ્ય જ્ઞાન કયું છે? હું કોણ છું? હું કોણ છું, બરાબર. અને એનો જવાબ છે અધ્યાય બીજામાં હું શરીર નથી, આત્મા છું. હરી બોલ. પછી બીજું છે ગુહ્યતર. એમાં શું છે? ભગવાન કોણ? ભગવાન કોણ છે? એનો જવાબ શું છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ. હરી બોલ. અને ત્રીજું છે એ કયું સત્ય છે? ગુહ્યતમ. મારો ભગવાન સાથે સંબંધ શું છે? બરાબર. મારો ભગવાન સાથેનો સંબંધ શું છે એના વિશે ભગવાને આપણને ગઈકાલે વાત કરી. અને તો એકચ્યુઅલમાં જે 9મો અધ્યાય છે એ 7મા અધ્યાયનું કન્ટિન્યુએશન છે, બરાબર. તો હજી આગળ ભગવાન એમના જ વિશે વાત કરતા આજે આપણને વિભૂતિ યોગ આપે છે કે ભગવાનની વિભૂતિઓ કઈ છે, બરાબર. ભગવાનની શક્તિઓ કઈ કઈ છે એના વિશે ભગવાન આપણને આજે વાત કરે છે. તો આપણને અહીંયા મારી જે સ્લાઇડમાં જોવાય છે શું છે? બધાને જોવાય છે ને સ્ક્રીન? હા માતાજી, દેખાય છે. હા, શું જોવાય છે આપણને? એમાં શું લાગે છે? આ શું હશે? સોનાની દ્વારકા. સોનાની દ્વારકાધીશનો ફોટો છે માતાજી. હા, દ્વારિકાનું છે, બરાબર. દ્વારિકાના. હા, યસ, દ્વારિકાનો ફોટો છે. પછી એમાં શું બતાવે છે આના અંદર? યસ, ઈલા માતાજી, તમે મને જવાબ આપજો. આમાં આપણને શું જોવાય છે? આમાં હરે કૃષ્ણ, ઈલા માતાજી. તમે પેલા અનમ્યુટ કરી દો માતાજી. નહીં આવડે એમને માતાજી, નહીં બરાબર એટલે નહીં આવડે માતાજી. નામ રોજ માતાજી, હું બોલ. માતાજી બધા મહેલો દેખાય છે, નારદ મુનિ દેખાય છે. નારદ મુનિ ચેકિંગ કરવા આયા છે. નારદ મુનિ ચેકિંગ કરવા આયા છે. ચેક કરવા આયા છે. ચેક કરવા આયા છે. કઈ વાંધો નહીં. ઈલા માતાજી કોઈ આજુબાજુ હોય તો મને કહો, મને અનમ્યુટ કરીએ. હા, થઈ ગયું. જો ઈલા માતાજી નું અનમ્યુટ થઈ ગયું. બોલો માતાજી. હરે કૃષ્ણ. ભગવાનનું ઐશ્વર્ય. ભગવાનનું ઐશ્વર્ય છે. હરી બોલ, બરાબર. દ્વારિકા નગરી છે અને એના અંદર આપણને ભગવાનનું ઐશ્વર્ય જોવાઈ રહ્યું છે, હે ને. તો એવું કહેવાય કે દ્વારિકા નગરી જે છે ને એ જે સ્વર્ગલોક છે ને એને પણ પાછળ પાડે. સ્વર્ગલોક કરતા પણ વધારે ઐશ્વર્ય ભગવાનની દ્વારિકા નગરીમાં છે. તો અહીંયા આગળ નારદ મુનિ છે, હે ને. નારદ મુનિની આપણે ગઈકાલે પણ વાત કરી, પણ આપણે પિક્ચરમાં બધા નારદ મુનિને કેવી રીતે બતાવ્યા છે? એક કાર્ટૂન હોય ને એવી રીતે, હે ને, કે નારાયણ નારાયણ કરે છે, નહીં ને ત્યાં ફરે છે. પણ ના, ભગવાન જે નારદ મુનિ છે આપણને ખબર છે કે આપણી પરંપરાના એ ગુરુ છે, હે ને. એમના દ્વારા આપણને આ જ્ઞાન મળ્યું છે. તો ભગવાનના પરમ ભક્ત છે. તો નારદ મુનિને કોઈ પણ ગ્રહ પર જવાની, કોઈ પણ જગ્યાએ એમને વિઝાની જરૂર પડતી નથી, હે ને. એમને તો ડાયરેક્ટ જ્યાં જવું હોય ત્યાં આગળ એમની ઈચ્છા થાય ત્યાં એ જતા રહે છે, અને તો એ દ્વારિકા નગરીમાં આવે છે જોવા માટે. તો આશ્ચર્યચકિત થઈ જાય છે. શું કે જેમની ભગવાનની 16,108 રાણી હતી ને, એ બધા સાથે બધાના પોતપોતાના અલગ કૃષ્ણ છે. એમના બાળકો સાથે ભગવાન રમે છે. કોઈક રાણી સાથે ખાવા ખાઈ રહ્યા છે, કોઈક સાથે વાતો કરી રહ્યા છે, કોઈક સાથે રમી રહ્યા છે, બરાબર. તો આ બધી જ વસ્તુ એ જોવે છે દ્વારિકા નગરી. અને પૂરી એટલી ઐશ્વર્યથી ભરપૂર છે આ દ્વારિકા નગરી, બરાબર. તો આપણે આજે જોઈશું ભગવાનનું ઐશ્વર્ય. આપણે 6 ઐશ્વર્યની વાત કરી હતી. ભગવાનના કયા કયા 6 ઐશ્વર્ય છે?
પરાશર મુનિએ આપણને વ્યાખ્યા આપી હતી ભગવાનની, એના અંદર ષડ ઐશ્વર્યની વાત કરી હતી. તો કયા કયા ઐશ્વર્ય છે ભગવાનના? 6. બોલો. હરે કૃષ્ણ, બોલો બોલો. કોઈક તો બોલો. ચાલો, એક આવડે, બે સૌંદર્ય આવડે. માતાજી, સૌંદર્ય, પછી સંપત્તિ, સંપત્તિ, શક્તિ. પછી શક્તિ. શક્તિ, પછી બીજું 3 થયા. સૌંદર્ય, સંપત્તિ, શક્તિ, પછી ત્યાગ. ખ્યાતિ, ત્યાગ, ધૈર્ય, ખ્યાતિ અને ત્યાગ. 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 ખ્યાતિ અને ત્યાગ. અને બીજું છઠ્ઠું શું રહી ગયું? ધૈર્ય કે કરુણા માતાજી, બેમાંથી? વૈરાગ્ય બાકી રહી ગયું. કીર્તિ. વૈરાગ્ય. બરાબર. તો ભગવાનની આ 6 વિભૂતિઓ છે, હે ને? તો એના અંદર જે આપણને ભગવાન આજે એમના વિભૂતિઓ, એમના ઐશ્વર્ય વિશે આપણને કહેવાના છે, હે ને? ગઈકાલે આપણને કીધું હતું કે હે અર્જુન, મારું ઐશ્વર્ય તો જો. બરાબર. તો આજે ભગવાન એના વિશે આપણને કહેશે. અધ્યાય 10 ના અંદર. તો અધ્યાય 10 ને આપણે 4 વિભાગમાં વહેંચ્યા છે. પહેલા કૃષ્ણ અજાણ્યા છે અને બધાના સ્ત્રોત છે. પછી શુદ્ધ ભક્તિ ભગવદ્ ગીતાનો સાર છે. ભગવદ્ ગીતાનો સાર શું છે? શુદ્ધ ભક્તિ. આપણે જોઈશું આજે. અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે અને કૃષ્ણ તેમની વિભૂતિનું વર્ણન કરે છે. બરાબર. આજે આપણે જોઈશું. તો અહીં આગળ આપણને એક ચિત્ર તમને જોવાઈ રહ્યું છે સ્ક્રીન ઉપર. તો આ ચિત્ર ક્યાંનું છે? કઈ ઘટના છે આ? મહાભારતની ઘટના છે આથી. મહાભારતની છે. બરાબર. શું કહેવા માંગે છે આ ઘટનામાં? એમાં એમની પગ બાજુ મને કે અર્જુન હતો ને તો દુર્યોધન હતા, એની છે માથા બાજુ બેસે છે. હરી બોલ. બરાબર. ક્યારે જાય છે આ? ક્યારની છે એક્ઝેક્ટ મહાભારતની? ક્યારની? કયો સમય છે? યુદ્ધની પહેલાનો. હા, યુદ્ધ પહેલા. બરાબર. જ્યારે કૃષ્ણ ભગવાન, હે ને, અને ત્યાં આગળ યદુવંશીઓ કે જે બલરામજી છે, હે ને, એ લોકોએ હવે કે આ બંને બાજુ અર્જુન પણ આપણા સગા છે અને પેલા દુર્યોધન છે એ પણ આપણા સગા છે. પાંડવો અને કૌરવો બંને આપણા સગા છે. તો આપણે કેવી રીતે યુદ્ધ કરી શકીએ? એટલે બલરામજી છે એમને તો હાથ ઊંચા કરી દીધા કે હું તો યુદ્ધ નહીં કરું, એ લોકોને જે કરવું એ કરશે, આપણી સેના જોઈતી હશે તો એ લઈ જશે. બરાબર. ત્યારે પછી કૃષ્ણ ભગવાન તો કે હું મારા ભક્તને તો કેવી રીતે એકલા છોડી શકું, હે ને? તો એ શું કે છે કે હા, હું યુદ્ધમાં જઈશ, પરંતુ કેવો જઈશ? નિશસ્ત્ર, હે ને? તો હવે ત્યાં આગળ એમને કે છે કે તમારી પાસે 2 ઓપ્શન છે કે તમને મારી એક આ નારાયણી સેના મળશે, બરાબર, અને બીજું કે હું પોતે પરંતુ નિશસ્ત્ર મળશે. તો દુર્યોધન અને અર્જુન બંનેને એવું કહે છે, પરંતુ જે મારી પાસે સૌથી પહેલા આવશે એને એની ઈચ્છાનું એ જે માંગશે એ મળશે, હે ને? તો ત્યાં આગળ જયારે જાય છે ત્યારે ભગવાન ત્યાં આગળ સુતા હોય છે. તો દુર્યોધન તો સૌથી પહેલો બેસીને જાય છે, હે ને, કે હું જ પહેલા માંગીશ તો હું તો આ એમની જે નારાયણી સેના છે ને હું એ જ માંગીશ તો હું જીતી જઈશ. બરાબર. તો એ જાય છે અને ત્યાં આગળ એ ભગવાનના માથા પર બાજુ જે સોફો હોય છે ને એના ઉપર બેસે છે, એની ખુરશીમાં, અને અર્જુનજી છે એમના ચરણ કમળની બાજુમાં નીચે બેઠેલા હોય છે. તો હવે સ્વાભાવિક છે કે આપણે જયારે ઉઠીએ તો આપણને સૌથી પહેલા આપણી બાજુની વસ્તુ દેખાય, આપણા માથા બાજુની દેખાય કે પછી સામેની દેખાય? ઓબ્વિયસલી સામેની દેખાય ને. તમને અર્જુનજી પહેલા દેખાય છે. એટલે અર્જુનજીને પૂછે કે હવે સૌથી પહેલા મારી નજર તારા પર પડી છે તો તું બોલ. બરાબર. તો પેલા દુર્યોધનને તો એવું થઈ ગયું કે હા, આ તો જો અહીંયા પક્ષપાત જ કરશે. પરંતુ અર્જુનજીએ શું માંગ્યું? ભગવાનને પોતે માંગ્યા. ભલે નિશસ્ત્ર છે પરંતુ એમને ભગવાનને માંગ્યા. અને જે દુર્યોધન છે, બરાબર, એને તો માંગવાની જરૂર જ નથી, એની પાસે હવે ઓપ્શન જ નથી નારાયણી સેના. તો હવે એક તો એનું પોલિટિકલ નેચર છે એટલે એવું કે હા, એ તો કે હવે તમે શું કહેવાય, અર્જુને પહેલા માંગી લીધા એટલે બાકી હું તમને જ માંગવાનું. પરંતુ અંદરથી તો ખુશ થતા હતા કે મને હું જે ઈચ્છતો હતો એ અહીંયા મને મળી ગયું. તો અહીંયા 2 વસ્તુ આપણને ખબર પડે. એક ભક્તની જે બરાબર ભક્તના જે લક્ષણ છે કે ભક્ત હંમેશા ભગવાનના ચરણોમાં રહે છે, બરાબર ને, અને હંમેશા ભગવાનને જ માંગે છે. એની પાસે બધી જ વસ્તુ છે
એની પાસે ઓપ્શન છે, ભૌતિક સુખ ભોગવવાનો ઓપ્શન છે ને એક બાજુ ભગવાનની ભક્તિ કરવાનો ઓપ્શન છે, પરંતુ એ શું સિલેક્ટ કરશે? ભગવાનને સિલેક્ટ કરશે. એ જ્યારે બીજી બધી વસ્તુઓને સિલેક્ટ કરશે નહીં. આપણે શું કરીએ છીએ? સવારે આરતીનો ટાઈમ થયો છે કે જપ કરવાનો ટાઈમ થયો છે અને એ જ સમયે આપણને ક્યાંક મોડું થાય છે અથવા તો ક્યાંક જવું છે કે કોઈક આપણા ઘરે આવી ગયું તો આપણે શું કરીએ? એ ભક્તિને છોડીને આપણે બીજું કામ કરીએ છીએ, બરાબર? એ વખતે આપણે ભગવાનને સિલેક્ટ કરતા નથી, પરંતુ એ ગાડી ભક્તનું લક્ષણ છે કે બધી જ વસ્તુમાં સૌ પ્રથમ પહેલા કોને ચૂઝ કરશે? એ ભગવાનને જ ચૂઝ કરે છે, બરાબર? અને બીજું કે ગઈકાલે આપણને ભગવાને કીધું હતું કે હું કોઈની સાથે પક્ષપાત કરતો નથી. અહીંયા ગાડી દુર્યોધનને શું ઈચ્છા હતી? કે મને એમની નારાયણી સેના મળે, બરાબર? તો ભગવાન તો અંતર્યામી છે, પરમાત્મા તરીકે આપણી અંદર વસે છે, તો એમને તો ખબર જ હતી. તો અને અર્જુનજીને શું જોઈતું? તો એમને કૃષ્ણ જોઈતા હતા. તો બંનેને જે ઈચ્છા હતી એ બંનેને મળી ગઈ. એટલે અહીંયા ગાડી આપણે જોઈએ છે કે ભગવાને દરેકની ઈચ્છા પણ પૂરી કરે જ છે, કોઈની સાથે પક્ષપાત કરતા નથી. તો બે વસ્તુ આપણે અહીંયા ગાડીથી શીખીએ છીએ. તો ભગવાન કે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારું પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે, બરાબર? અત્યાર સુધી આપણને ભગવાને કર્મયોગ શીખવાડી દીધો, બરાબર? એના અંદર થોડું થોડું આપણું જ્ઞાન યોગ પણ થોડું આવ્યું, હઠ યોગ આવ્યો, બરાબર? જ્ઞાન યોગ હજી પાછળના જે બીજા 6 અધ્યાય છે એના અંદર ડિટેલમાં આવશે. અહીંયા આપણને થોડું જ્ઞાન એના વિશે પણ આપ્યું, હે ને? અને એના પછી ભગવાન અહીંયા ભક્તિ યોગની વાત કરે છે, 7મા અધ્યાયથી એમને ચાલુ કર્યું છે. પરંતુ હવે કે છે કે આગળ જે સમજાવેલા જ્ઞાન છે ને એનાથી પણ કેવું છે? શ્રેષ્ઠ છે. કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું, બરાબર? કોઈ વ્યક્તિને કોણ જાણી શકે? જેનામાંથી કોઈ વસ્તુ ઉદ્ભવ થઈ હોય, બરાબર? જેમ કે આપણા માતા પિતા છે, આપણે આગળ પણ એક ઉદાહરણ લીધું હતું ને કે આપણા દાદા પરદાદા એ બધા છે, આપણે એમને જસ્ટ નામથી ઓળખતા હોય, પરંતુ એમની આખી એમના પહેલાની લાઈફ હિસ્ટ્રી આપણને ખબર ના, એમની કેવી રીતે જીવન જીવ્યા છે આપણને ખબર ના હોય, આપણે એ જોયું નથી. પરંતુ આપણા દાદાએ આપણું જન્મ્યા છે ત્યારથી અત્યાર સુધીનું આપણું આખું જીવન એમને જોયું છે, માણ્યું છે, બરાબર? તો એવી જ રીતે અહીંયા ગાડી ભગવાન કહે છે કે તું મારા ઐશ્વર્યને કે મારા ઐશ્વર્યને કોઈ દેવગણ પણ નથી જાણતા અને કોઈ મહર્ષિઓ પણ નથી જાણતા. કેમ? કારણ કે બધા કોનામાંથી ઉદ્ભવે છે? ભગવાનમાંથી જ ઉદ્ભવે છે, બરાબર? કે એ બધા જ એ લોકોનો હું સ્ત્રોત છું, માટે આ મારા ઐશ્વર્યને કોઈ જ હજી સુધી જાણી શક્યું નથી. તો મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે, બરાબર? કે મોહ રહિત કે કોણ જાણી શકે? ભગવાનના ઐશ્વર્યને કોણ જાણી શકે? હે ને? તો અહીંયા ગાડી કે છે કે જે લોકો મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, એ કોણ હોય છે? માત્ર ને માત્ર ભક્ત હોય છે, બરાબર? ભક્તોને આ બીજી માયાથી કે મોહથી એના સાથે કોઈ લેવા દેવા હોતા નથી. જે મોહ રહિત હોય છે, પાપોથી મુક્ત હોય છે, એ લોકો શું કરે છે? ભગવાનને અજન્મા સમજે છે અને ભગવાનનો ક્યારે જન્મ થતો નથી. ભગવાન કેવા છે? અજન્મા છે. તે દરેક યુગમાં પ્રકટ થાય છે, અવતારિત થાય છે, પરંતુ એમનો જન્મ થતો નથી. અનાદિ છે તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. આપણે ગોલોક ચાર્ટમાં પણ ભણી આવી રીતે કે ભગવાનમાંથી તમામ બ્રહ્માંડ શું થાય છે? ઉત્પન્ન થાય છે, હે ને? તો એ અનાદિ છે, એમનો આપણે કોઈ ચોક્કસ સમય નથી કે ભગવાન ક્યારથી આવ્યા છે, બરાબર? પરંતુ આ દરેક યુગના અંદર ભગવાન આવી લીલાઓ કરે છે અને આવા તો અનંત બ્રહ્માંડ છે. અનંત બ્રહ્માંડના અંદર આવા કેટલા બધા યુગ છે અને દરેક બ્રહ્માંડના અંદર, દરેક યુગના અંદર ભગવાન એવી રીતે અવતરિત થાય છે અને લીલાઓ કરે છે, બરાબર? કોઈ એક નથી. તો આપણને લાગે કે દ્વાપર યુગમાં કૃષ્ણ આવ્યા, તો એના પહેલા તો આપણે જોઈ ગયા બ્રહ્માજીનું આયુષ્ય, હે ને? બ્રહ્માજીના એક આયુષ્યના અંદર 1000 વખત ત્રેતા આવે, 1000 દ્વાપર આવે, 1000 સતયુગ આવે, હે ને? તો 1000 વાર રામ આવે, 1000 વાર કૃષ્ણ આવે, એવી જ રીતે, હે ને? તો ભગવાન કેવા છે? અનાદિ છે, અજન્મા છે. ભગવાન ક્યારે જન્મ્યા નથી અને એનું કોઈ ચોક્કસ આપણે સમય કહી શકીએ નહીં. તો અહીંયા ગાડી એક આ ચિત્રના અંદર શું જોવાય છે તમને? કઈ ઘટના છે? હરે કૃષ્ણ. કઈ ઘટના છે? કોઈને નથી યાદ? બર્થ ઓફ શ્રી કૃષ્ણજી, બર્થ ઓફ શ્રી કૃષ્ણજી, દેવકીજી, હા, દેવકી હા, કૃષ્ણજી જન્મ હોય છે ઘણા બધા દેવો ઋષિઓ એના દર્શનાર્થે આવી રહ્યા છે. હા,
હે ને? તો ભગવાનની સ્તુતિ કરે છે દેવી દેવતાઓ. ક્યારે? જયારે ભગવાન પ્રકટ થવાના હોય છે એના પહેલા, જયારે ભગવાન એમના ગર્ભમાં હોય છે, ભગવાનને પ્રકટ થવાની રાહ જોઈ રહ્યા હોય છે. અને ભગવાન દરેક આપણને અહીંયા જોવાય છે, હે ને? કોણ કોણ જોવાય છે? શિવજી જોવાય છે, અહીંયા વિષ્ણુ જોવાય છે, આપણને બ્રહ્માજી જોવાય છે, નારદ મુનિ જોવાય છે. આ બધા જ શું કરે છે? ભગવાનની સ્તુતિ કરે છે, હે ને? એ દર્શન કરવા માટે, કારણ કે દુર્લભ છે, હે ને? તો ભગવાન શું કે છે કે ઓલ ધ ડેમિગોડ્સ કમ ટુ ઓફર રિસ્પોન્સ ટુ કૃષ્ણ, બરાબર, રિસ્પેક્ટ ટુ કૃષ્ણ. તો હવે બધા જ દેવી દેવતાઓ છે એ ભગવાનની સ્તુતિ કરવા માટે અહીંયા ગાડી આવે છે, બરાબર. કયા કયા ભગવાન છે? આપણને કયા કયા જોવાય છે આના અંદર? જુઓ, આ ગોળ ચક્રના અંદર છે ને બધા જ ભગવાન છે. પેલા હનુમાનજી છે, ગણપતિજી છે, હે ને? દેવી માતા છે, સરસ્વતી માતા છે, શિવજી છે, પછી આ બ્રહ્માજી છે, હે ને? શિવજી છે, પછી આ કયા ભગવાન છે? ખ્યાલ છે કોઈને? કૃષ્ણ જ લાગે છે ને? તો જેટલા પણ ડેમિગોડ્સ છે એ બધા જ શું કરે છે? ભગવાનની સ્તુતિ કરે છે. તો 7 ઋષિ અને 7 કુમારોના નામ આપો, બરાબર. આપણા 7 ઋષિ અને 7 કુમારો છે જેમને શું કર્યું હતું આગળ? ભગવાન ચૈતન્ય મહાપ્રભુ વિશે એમને કીધું હતું કે અવતરિત થશે ભગવાન અત્યારે આ કલયુગમાં પણ, હે ને? તો કયા કયા છે? અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભારદ્વાજ. અને 4 કુમાર કયા છે? સનક, સનાતન, સનંદન અને સનત કુમારો છે. તો હવે આ 7 ઋષિ અને 4 કુમાર છે. હવે સપ્તઋષિ અને તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિ તેમજ બધા મનુઓ એટલે કે માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. હવે આપણા બહુ મોટા જીનિયસ કહેવાતા ડાર્વિન, એમને એવું કીધું કે મનુષ્ય જે છે ક્યાંથી આવ્યું છે? કે પહેલા એ લોકો બંદર હતા, વાંદરા હતા, વાંદરામાંથી એ લોકોનો વિકાસ થતા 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 એ લોકો માણસ બન્યા, બરાબર. તો હવે જે આપણને એવું કે ભાઈ તમે વાંદરામાંથી આવ્યા છે, વાંદરા તમારા પૂર્વજ છે, ને કહેવાનું કે જો આર્યા અમારા પૂર્વજો, બરાબર. તો મનુષ્યની આ બધા જીવોની ઉત્પત્તિ ક્યાંથી થઈ છે? તો જેટલા 7 ઋષિ છે અને 4 કુમાર છે એનામાંથી આ બધાની ઉત્પત્તિ કહે છે. કોણ કે છે અહીંયા આગળ? ભગવાન કે છે. આ બધા જ શું છે? મનુઓ, બરાબર. અને બધા મનુઓ, 7 ઋષિ અને 4 મહર્ષિઓ એ માનવ જાતિના પૂર્વજો છે, બરાબર. તો આપણા પૂર્વજો કોણ છે? 7 ઋષિ છે અને મનુ છે, બરાબર. 4 મહર્ષિઓ છે, નહીં કે વાંદરા, હે ને? તો આપણને થતું હશે કે વાંદરા આવે તો એ આપણા પૂર્વજ નથી, એ ડાર્વિન ના હશે, પણ આપણા તો નથી, બરાબર. તો મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે, બરાબર. તો આ બધા જ કોના અંદર નિવાસ કરે છે? ભગવાનના અંદર. અને જેટલા પણ જીવો છે એ બધા કોનામાંથી આવે છે? આમનામાંથી આવે છે. તો અહીંયાથી એ ક્લિયર થઈ ગયું કે આપણા પૂર્વજો કોણ છે, બરાબર. તો જો કોઈ ભગવાનના પવિત્ર નામોનો તમને સ્ક્રીન જોવાય છે? મારામાં કેમ આવું કંઈક થાય છે? માતાજી જોવાય છે. જો કોઈ ભગવાનના પવિત્ર નામોનો જપ કરી શકે તો પછી કૃષ્ણ મહિમા જાણવાની શું જરૂર છે? બોલો. બધા જ પવિત્ર નામનો જપ કરી શકે ને, પરંતુ ભગવાન વિશે આપણે જાણવાની શું જરૂર છે? કોઈ જરૂર ખરી? કેમ આપણે કૃષ્ણ વિશેની વાતો કરીએ છીએ? કારણ કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પરમેશ્વર એ જ છે. બરે એમને જાણીશું તો જ એમના રોજનું પ્રત્યે સ્મરણ આપણને કરીશું. હા, હા, લગાવ રહીશું. બરાબર. પ્રેમ વિકસિત તો જ થશે ને. તો કે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગના વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર પણ શંકા નથી. ભક્તિ કરવી હોય તો એના માટે શ્રદ્ધા વિકસાવવી પડે. શ્રદ્ધા હશે તો આપણે ભક્તિ કરીશું, તો જ આપણે ભગવાનને પ્રેમ કરી શકીશું. તો પ્રેમ કરવા માટે આપણને શું જોઈએ? એમના વિશે જાણવું જોઈએ. એમના ઐશ્વર્ય વિશે આપણને ખબર હોય તો જ આપણને એમના સાથે લગાવ થાય ને. લગાવ થયા વગર આપણે કોની કેમ કોની સાથે આપણે સાથે રહી શકીએ? કેવી રીતે પ્રેમ કરી શકીએ? બરાબર ને. તો અહીંયા ગાડી કે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગના વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. એટલા માટે આપણે કૃષ્ણ વિશે જાણવું જોઈએ, બરાબર. બાકી રોજ આપણે જપ તો કરીએ છીએ, પરંતુ ભગવાનમાં એટલી શ્રદ્ધા, એટલો દ્રઢ વિશ્વાસ નથી આવતો, હે. જાણ્યા પછી પણ આપણે ભગવાનનું નામ આપણે લઈએ છીએ, પણ એના અંદર પણ આપણે ઘણા બધા અપરાધ કરતા હોઈએ છીએ. એટલો પ્રેમ, આપણો ભાવ એટલો આવતો
નથી, તો એના માટે આપણે એ જાણવું જોઈએ. તો અહીંયા આગળ એક બીજું ચિત્ર છે, અને કઈ ઘટના છે આ? આજે આ જ બધું આવશે ને? કઈ ઘટના છે આ? કોણ કહેશે? લલિત કુમાર વેદ પ્રભુજી. કૃષ્ણ અને બલરામ છે ને એ જયારે મથુરામાં કંસને મળવા આવ્યા ને એ વખતનું ચિત્ર છે. બરાબર. તો એક આ ત્યાંનું છે, બરાબર, જે કંસને ત્યાં આગળ મથુરામાં એનું આગમન થાય છે. તો અહીં આગળ આપણે જોઈ શકીએ એમ કે બધા જ લોકો કેટલા હર્ષિત છે, બરાબર, બધા બહુ ખુશ છે. ઇવન આપણને અહીં આગળ આ અગાસીમાં પણ બધે જોઈ શકાય એમ છે. ત્યાં આગળ બધા જેટલા પણ લોકો છે ને એ બધાને ભગવાનનું મુખ જોવાય છે. ઇવન એમની પાછળ જે ઉભા છે ને એ લોકોને પણ ભગવાનનું મુખ જોવાય છે. ઇવન આટલા દૂરથી પણ ભગવાનને એ લોકોનું મુખ જોવાય છે, બરાબર. આપણે ક્યાંક ગયા હોય તો આપણે તો કોઈ સારા એવા સેલિબ્રિટી આવ્યા હોય તેમને જોવા માટે આપણે કેમેરો ચાલુ કરવો પડે ને એમાં ઝૂમ કરીને જોવું પડે, અને એમાં પણ જો કદાચ એની આજુબાજુ મોઢું જોવાય એવું હોય તો. પરંતુ અહીંયા ગાડી ભગવાનને જોવા માટે કોઈ એટલી મહેનત કરવી પડતી નથી. બધાને ભગવાનનું મુખ જોવાય છે અને બધા જેટલા ખુશ છે, બરાબર. તો ચતુશ્લોકી ગીતા કોને કહીશું? તો આપણા 108 અધ્યાયના 4 શ્લોક, બરાબર, 8, 9, 10 અને 11, એને આપણે ચતુશ્લોકી ગીતા તરીકે જોઈએ છીએ. કે શું કે છે ભગવાન અહીંયા ગાડી એમના વિશે કે છે કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્ય આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે. જ્યાં સુધી આપણે નહીં જાણીએ કે ભગવાન જ ભૌતિક વિશ્વનું કારણ છે, બરાબર, દરેક વસ્તુનું કારણ ભગવાન છે, ત્યાં સુધી આપણને ભગવાન સાથે પ્રેમ નહીં થશે. અને આપણની જેની કામના છે, બરાબર, મુક્તિની કામના છે કે આપણને ભગવાનની પાસે જવાની, આપણાને ભગવત ધામ જવાની જે ઈચ્છા છે ત્યાં સુધી આપણે એને કરીશું નહીં. કેમ? કારણ કે જ્યાં સુધી આપણે નહીં જાણીએ રિયાલિટી જે સત્ય છે એ જ આપણે જાણીશું નહીં તો આપણે ત્યાં સુધી જઈ શકીશું નહીં. માટે શું કે છે કે દરેક વસ્તુ જે છે, આ ભૌતિક જગત પણ છે કે જે આપણને બહુ સારું લાગે છે એ પણ ભગવાનમાંથી જ ઉદ્ભવ પામે છે. અને બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે. આગળ જ પ્રભુપાદે આપણને આના અંદર આપી દીધું, બધું ડિટેલમાં સમજાવ્યું છે. અને ભગવતના ગીતાના અંદર ભગવાન પણ કે છે કે બુદ્ધિમાન કોને કહેવાય છે અને જ્ઞાની કોને કહેવાય છે, બરાબર. જેને ભગવાન વિશેનું જ્ઞાન નથી એ અજ્ઞાની છે, મૂર્ખ છે. તો બુદ્ધિમાન કોણ છે? જેને ભગવાન પ્રત્યેનું જ્ઞાન છે, જેને જીવ અને ભગવાન વિશેનું જ્ઞાન છે. કેવા છે? બુદ્ધિમાન છે. એટલા માટે બુદ્ધિમાન મનુષ્યો જાણે છે કે ભગવાન જ દરેક કારણોના કારણ છે, અને એટલા માટે જ તેઓ ભગવાનની પ્રેમમય ભક્તિમાં પરોવાઈ જાય છે અને એમની ભક્તિ કરે છે. તો કે છે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય, તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે, અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. હવે જે બુદ્ધિમાન વ્યક્તિની વાત કરી ભગવાને કે જે બુદ્ધિમાન હોય છે તે મારી ભક્તિ કરે છે, તો એ લોકો કેવા હોય છે? કોને કહીશું ભગવાનના ભક્ત? તો કોને કહીશું આપણે ભગવાનના ભક્ત? એમના લક્ષણો શું છે? તો કે શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે, બરાબર. જે કાંઈ પણ વિચાર છે ભગવાનના રિલેટેડ જ હોય, એના સેન્ટરમાં ભગવાન હોય જ છે. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. જે કાંઈ પણ કરી છે બધું કોના માટે કરે છે? ભગવાન માટે કરે છે. અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરે છે. આપણે ઓટલા પંચાયત નથી કરતા, પરંતુ શું કરે છે? ભગવાન વિશેની વાતો કરે છે, ચર્ચાઓ કરે છે, હે ને, કે ભગવાન આમ છે. સામેવાળા સાથે ઇવન ભગવદ ગીતાના ક્લાસ જોઈન કર્યા પછી પણ ઘણા બધા લોકો જયારે મળે ને ત્યારે એવું જ થતું હોય, ભગવાનની જ વાતો કરતા હોય, બરાબર. તો એ શું કરે છે અહીંયા ગાડી કે તે લોકો પરસ્પર બોધ આપી મારા વિશેની વાતો કરે છે અને પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. ભગવાનની જ વાતો કરીને એમને આનંદનો અનુભવ થાય છે. તો પહેલા શ્લોકમાં, ચતુશ્લોકી ગીતાના પહેલા શ્લોકમાં ભગવાન કહે છે કે હું કારણોનો કારણ છું. એટલા માટે ભક્તો આ જાણે છે, જે બુદ્ધિમાન છે એ જાણે છે ને એટલા માટે એ ભક્તિ કરે છે. અહીંયા આગળ બુદ્ધિમાન વ્યક્તિ એટલે કે ભક્તોના ભગવાને લક્ષણ કીધા છે. કેવા છે તે લોકો? કે જેમના વિચાર મારામાં હોય છે, તેઓ મારી જ સેવા કરે છે અને મારો જ પરસ્પર બોધ આપે છે, બરાબર. અને તેઓ સંતોષ અને આનંદનો અનુભવ કરે છે. તો આપણે જોઈએ કે ભક્તો જે હોય છે એને કેટલા ખુશ હોય છે. કેમ? કારણ કે ભગવાનની ભક્તિ કરતા હોય છે. તો અહીંયા ગાડી કે છે 10મા અધ્યાયમાં કે જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે.
બરાબર. અહીંયા કીધું કે ભક્તો મારા વિશે આ જાણે છે, પછી કે ભક્તોના લક્ષણો, અને હવે ભગવાન કે છે કે એના માટે હું શું કરું છું. બરાબર. તો આ જ્ઞાન પણ કોણ આપે છે? ભગવાન આપે છે. હે ને? શું કે છે કે તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયંતિ તે. શું કે છે કે એ લોકોને આ બુદ્ધિ યોગ પણ કોણ આપે છે? ભગવાન જ આપે છે. તો આપણે ભગવાનની ભક્તિ થોડી ઘણી પણ કરી રહ્યા છીએ ને અત્યારે, તો એ આપણા પોતાના કોઈ એટલા કર્મ પણ નથી. બરાબર ને? આપણે કીધું કે આપણા ઘણા બધા સારા કર્મ હશે, એના માટે આપણને ભગવાનની ભક્તિ કરવાની ઈચ્છા થઈ. બરાબર. એ ઈચ્છા છે, પરંતુ એ બુદ્ધિ પણ કોણ આપે છે? અહીંયા આગળ ભગવાન આપે છે. ભગવાનની ઈચ્છા વગર આપણે કરી શકતા નથી. તો આ ભગવાનને જે જ્ઞાન આપે છે, બુદ્ધિ આપે છે, એ પણ કોણ આપે છે? ભગવાન આપે છે. શેના માટે? ભગવાનની પ્રેમપૂર્વક સેવા કરવા માટે. તો આપણે ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ રોજ, હે ને? કે હે પ્રભુ, કે હું તો આ જે જગત છે, ભૌતિક જગત છે, એના અંદર વારંવાર પછડાઈ જાઉં છું, પરંતુ તમે જ તો મને બુદ્ધિ આપો છો તમારી સેવા કરવાની. તો આજે સેવાના અંદર હું વધારે ને વધારે આગળ વધી શકું, વધારે સેવા કરી શકું, તેના માટે તમે જ બુદ્ધિ યોગ પ્રદાન કરનારા છો. તો પ્રભુ તમે મને બુદ્ધિ અર્પણ કરો. બરાબર. તો અહીંયા ગાડી ભગવાન જ એ બુદ્ધિ આપે છે ભગવાનની સેવા કરવા માટે. પછી એના ચોથા શ્લોકમાં કહે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપે પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. પહેલા એવું કીધું કે હું કારણોના કારણ છું, પછી જેને અને કારણોના કારણ છે તો એના ભક્તો એને જાણે છે, જે બુદ્ધિમાન છે એ જાણે છે, એટલે એમની સેવા કરે છે. પછી બીજા શ્લોકના અંદર એટલે કે 10મા શ્લોકના અંદર એવું કીધું, સોરી 9મા શ્લોકના અંદર એવું કીધું કે ભક્તોના લક્ષણ કેવા છે કે સતત કીર્તન કરે છે મારું. બરાબર. એ મારા, એમના જે વિચારો છે મારામાં જ નિમગ્ન હોય છે, એકબીજાને પરસ્પર બોધ આપે છે, અને તમામ કામ મારી સેવામાં કરે છે. પછી ત્રીજામાં એમને શું કીધું કે એ લોકોને આ બધું કે મારી ભક્તિપૂર્વક સેવા કરવાનો બુદ્ધિ યોગ પણ હું જ આપું છું. ને અત્યારે હવે ચોથા એટલે કે ચતુશ્લોકી ગીતાના ચોથા શ્લોકમાં 11મા શ્લોકમાં શું કે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું. એટલે કે આપણને ખબર છે કે દરેક જીવના હૃદયમાં ભગવાન પરમાત્મા તરીકે વાસ કરે છે. બરાબર. તો એના અંદર ભગવાન પોતે શું કરે છે? જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરે છે. તો જ્યાં સુધી આપણે કહીએ કે આપણને જ્ઞાન ક્યાંથી આવે છે? તો પરંપરામાંથી આવતા ગુરુ પાસેથી આવે છે. બરાબર. પરંતુ જ્યાં સુધી મનુષ્ય ગુરુ સુધી પહોંચતા નથી, જ્યાં સુધી પરંપરા સુધી નથી પહોંચતા, એના પહેલા પણ એને ભગવાન વિશે તો ખબર જ છે ને. એ ભગવાનની ભક્તિ કરે છે. ઘણા બધા લોકો એવા છે જેમની પાસે ગુરુ નથી, ઇવન એમને ભગવાનના અંદર ઇન્ટરેસ્ટ છે. આપણે ભગવાનના મંદિરમાં આવતા ઘણા બધા એવા લોકો છે, હે ને, કે એને ભગવાનના અંદર આકર્ષણ છે, ભગવાનને પ્રેમ કરે છે. તો એ આપવા વાળા કોણ છે? તો એ ભગવાન પોતે છે. કારણ કે ભગવાન અંદર શું છે? એ પોતે પરમાત્મા તરીકે છે. બરાબર. તો સૌથી પહેલા ઇવન આપણા ગુરુ કે અંદર આપણને જ્ઞાન રૂપી દીપક પણ કોણ પ્રગટાવે છે? ભગવાન પોતે પ્રગટાવે છે. ને એમ કરીને આપણને આગળ ભગવાન પ્રોસેસમાં આગળ લઈ જાય છે. બરાબર. તો ચતુશ્લોકી ગીતાના 4 શ્લોક. પહેલા શ્લોકના અંદર ભગવાન એવું કે છે કે હું કારણોના કારણ છું, અને આ જે જાણે છે એ બુદ્ધિમાન છે. બરાબર. અને પછી બીજા શ્લોકમાં કે છે કે આ બુદ્ધિમાન ભક્તો એ શું કરે છે? સતત મારી સેવા કરે છે, મારી વાતો કરે છે, અને લોકો ખુશ રહે છે. અને ત્રીજામાં શું કે છે કે આ લોકોને આ સેવા કરવા માટેનો બુદ્ધિ પણ કોણ આપું છું? હું જ આપું છું. અને ચોથામાં શું કે છે કે એ લોકોના હૃદયમાં હું પરમાત્મા તરીકે વાસ કરું છું. ત્યાં એ લોકોનું અજ્ઞાન જે છે, જે ભૌતિકતાથી જે ઢંકાઈ ગયું છે, બરાબર, એ અજ્ઞાનને દૂર કરે છે અને જ્ઞાન આપે છે, અને પ્રકાશ પ્રગટાવે છે અને અજ્ઞાનને દૂર કરે છે. તો આ ચતુશ્લોકી ગીતાના 4 શ્લોક છે આપણા, જે અધ્યાય 10માં આવે છે. 108 થી આપણે એને યાદ રાખી શકીએ. બરાબર. 108, 9, 10 અને 11 ચતુશ્લોકી ગીતા કહેવાય છે એને. તો અહીંયા ગાડી અર્જુન કે છે કે 12મા અને 13મા શ્લોકના અંદર કે આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મ તથા મહાનતમ છો. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. બરાબર. તો અહીંયા ગાડી અર્જુનજીના લક્ષણો બતાવે છે. શું લક્ષણ છે? અર્જુનજી તો પરમ જ્ઞાની છે. બરાબર. એમને બધા જ વેદ અને પુરાણો એમને જાણ્યા છે. એટલા માટે અહીંયા ગાડી કહી શકે છે શું કે નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે સત્યનું સમર્થન કરે છે. તો હવે આપણે એ સમજવું જોઈએ કે આ વસ્તુ અર્જુનજીને કેવી રીતે ખબર પડી? જો એમને વેદ પુરાણ વાંચ્યા હોય તો જ ખબર પડી હોય ને. જે નારદજીએ લખ્યા છે, પછી વ્યાસદેવે લખ્યા છે, બરાબર, તો એમને વાંચ્યું હોય તો જ ખબર પડી. તો એમને તો જ્ઞાન છે જ ભગવાન વિશેનું.
બરાબર. પરંતુ અહીંયા ભગવાન શું કરે છે, એમને હવે એમના મોઢેથી કહી રહ્યા છે અને એવું અર્જુનજી અહીંયા સ્વીકારી રહ્યા છે. શું કે છે કે આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. બરાબર. આના સિવાય બીજું કોઈ સત્ય નથી. તમારા જ ધામ સિવાય ઉપર બીજું કોઈ ધામ નથી. પરમેશ્વર છો, આપ સનાતન છો. બરાબર, કે જેનો કોઈ આદિ અને અંત નથી. દિવ્ય છો અને આદિ પુરુષ છો અને અજન્મા તથા મહાનતમ છો. અને આ બધું કોણ કે છે? બધા જે વેદ પુરાણ છે એના અંદર પણ આ જ બધું લખ્યું છે. બરાબર. તો હવે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. બરાબર. અર્જુનજી પણ એ સ્વીકાર કરી રહ્યા છે. કે તો અહીંયાથી આપણે એક સમજવું છે કે અર્જુનજી, અત્યાર સુધી આપણને લાગે છે કે આ બધા અર્જુનજીના પ્રશ્નો છે, પરંતુ નહીં, અર્જુનજીને તો ઓલરેડી આ બધું વાંચીને જ્ઞાન લઈને બેઠા છે. બરાબર. એ ભગવાનના ભક્ત છે, પરંતુ આપણા માટે કહી રહ્યા છે અને એ સ્વીકાર પણ કરે છે કે આ બધું જ જેટલા પણ આપણા વેદ પુરાણ જે કહી રહ્યા છે એનો સાર કે ભગવાન છે એ હવે અહીંયા ભગવાન જાતે કહી પણ રહ્યા છે. તો કહે છે કે હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. બરાબર. હવે આ કહી અને અર્જુનજી શું કરે છે? એમને શરણાગત થાય છે. બરાબર. અને કહે છે કે તમે જે મને કહ્યું તેને હું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. બરાબર. તો અત્યાર સુધી એમને કોઈ કન્ફ્યુઝન હતું નહીં, પરંતુ કન્ફ્યુઝન આપણને હતું. બરાબર. તો અત્યારે હવે આપણું કન્ફ્યુઝન દૂર થવું જોઈએ કે ભગવાન કૃષ્ણ જ એ જ પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એમનું ધામ છે અને એ જ સત્ય છે. બરાબર. આદિ અજન્મા છે, એ જ સત્ય છે, એના સિવાય બીજું કઈ જ નથી. અને હવે આપણે સ્વીકારવું રહ્યું. તો અહીંયા અર્જુનજી એ સ્વીકારે છે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે. અને શું કે છે કે ન તો દેવો કે દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. બરાબર. દેવો અને દાનવો પાસે પણ એવી કોઈ લાયકાત નથી કે ભગવાનને આ બધી વસ્તુઓને જાણી શકે. બરાબર. તો એ ખાલી ભક્ત જ જાણી શકે છે. તો કે છે કે હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાની જાણો છો. બરાબર. ભગવાન પોતાની અંતરંગ શક્તિથી હે ને પોતાને જાણે છે. એના સિવાય ભગવાનને કોઈ જ જાણતું નથી. કોઈ જ નહીં જાણી શકે. ભગવાન પોતે જ, કારણ કે બધાનો વિસ્તાર કરે છે. બધાના સ્ત્રોત કોણ છે? ભગવાન છે. ઉદ્ભવ સ્થાન કોણ છે? ભગવાન છે. માટે એમને કોઈ જાણતું નથી. પૂર્ણ રીતે કોઈ એમને જાણતું નથી. કોણ જાણે છે? માત્ર ને માત્ર કૃષ્ણ એ જ પોતાને જાણે છે. તો હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું ચિંતન કરું, સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? બરાબર. તો અહીંયા ગાડી આપણને હજી એવું થાય હે ને કે ભગવાન તો આપણને ઘણા બધાને પ્રશ્ન હોય ને, ઇવન આજે જ મને કોઈ પૂછતું હતું કે ભગવાન જો આવા હોય તો પછી અલગ અલગ રૂપોમાં બધાને કેમ દર્શન આપે છે, એને અલગ અલગ કેમ હોય છે? એના પ્રશ્નના જવાબ તો કે છે કે આગળ સતત ચિંતન કેવી રીતે કરું? કારણ કે હમણાં તો આપણી પાસે કેટલા બધા દેવી દેવતાઓ છે અને કેટલી બધી વસ્તુઓ છે. તો હું કેવી રીતે કયા કયા રૂપોમાં તમારું ચિંતન કરું? બરાબર. કે હે જનાર્દન, આપ કૃપા કરીને ફરીથી આપના યોગ, સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. ભગવાન એમના વિશે કયા અધ્યાયથી કહેવાનું સ્ટાર્ટ કરે છે? 7મા અધ્યાયથી. બરાબર. 7મા અધ્યાયમાં કે છે, ઇવન 8મા અધ્યાયમાં પણ થોડું ઘણું કે છે, 9મા અધ્યાયમાં પણ એમને કહી દીધું છે. તેમ છતાં અર્જુનજી શું કે છે? ફરીથી આપના યોગ સામર્થ્યનું વિસ્તારથી વર્ણન કરો. બરાબર. કેમ? કારણ કે આપ જેટલું તમે મને તમારા વિશે કહી રહ્યા છો ને એનાથી હું હજી અતૃપ્ત છું. બરાબર. મને લોહીમાં આવે છે કે હજી ને હજી મને તમારા વિશે જાણવું છે. એટલા માટે અહીંયા ગાડી શું કરે છે? ડિટેલમાં ભગવાન હવે એમને પોતાનું સ્વરૂપ જણાવે છે. તો જયારે તમે આ જુઓ છો ત્યારે તમને કોણ યાદ આવે છે? બોલો. આપણે E = mc² જોઈએ તો કોણ યાદ આવે આપણને? આઈન્સ્ટાઈન યાદ આવે. બરાબર. એને જ આ સૂત્ર આપ્યું તો આઈન્સ્ટાઈન જ હતા ને? કોણ હા, હતું? આઈન્સ્ટાઈન હતા. બરાબર. પછી 0 જોઈએ તો ન્યૂટન, આર્યભટ્ટ. આર્યભટ્ટ. હે ને? પછી આ એક તસવીર છે પેલા બંને ભ્રમરો વગરની, આઈબ્રો વગરની, આ જે પિક્ચર છે એ કોને બનાવ્યું હતું? કોઈને યાદ છે? એ નામ ભૂલાઈ ગયું છે. કોઈકને યાદ હોય તો કે જો, મને પણ ભૂલાઈ ગયું છે. બરાબર ને? મોનાલિસા નથી. હા? મોનાલિસા નું ચિત્ર નથી ને? મોનાલિસા. હા, મોનાલિસા. બરાબર. તો એને આપણે જોઈએ તો આપણી સામે મોનાલિસા કઈ તો ઓકે આ વ્યક્તિ છે કે જેની કોઈ આ ભ્રમરો નથી. બરાબર. ભ્રમરો મને તો એ નહીં સમજણ પડતી
કે એને પોતાની આ આઈબ્રો વગરનું પિક્ચર બનાવીને આટલું ફેમસ કેવી રીતે થઈ ગયું? એવું લાગે છે કે માતાજી લિયોનાર્ડ વિન્ચી લિયોનાર્ડ બનાવનાર ને? હરી બોલ હા, શરદ બનાવનાર. પ્રભુજી. હા, ચિત્રકારી. બરાબર ને? હા, ચિત્રકાર એ છે, હે ને? તો એમ થાય આપણને કે એને કઈ રીતે એટલું ફેમસ કેવી રીતે થઈ ગયું હશે, હવે ખબર નહીં, બરાબર. પરંતુ આપણે આ જોઈએ આપણને એટલે એ વ્યક્તિઓની યાદ આવે. તો એવી કઈ વસ્તુ આપણે જોઈશું કે જે જોઈને આપણે તરત આપણને યાદ આવે કે હા, આ કૃષ્ણ છે, બરાબર? એ આજે આગળ આપણને જોઈશું. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય કેવું છે? અપાર છે, બરાબર. અત્યાર સુધી આપણને કીધું કે પાણીમાં હું સ્વાદ છું ને આ છું ને તે છું, આપણને ઘણું બધું કીધું, બરાબર. તેમ છતાં અહીંયા આગળ ભગવાન હવે હજી ડિટેલમાં અર્જુનજી સાંભળવા માંગે છે, એટલા માટે ભગવાન હજી ડિટેલમાં કહે છે. એના પહેલા ભગવાને ચોખવટ પાડી દીધી. શું? કે હું અહીંયા આગળ તને જે કઈ કહીશ ને એ કેવું છે? મુખ્ય છે, સુપરફિશિયલ છે, બરાબર. ખાલી પોઈન્ટ જ છે, ડિટેલ તો હું તને જણાવવાના નથી. કેમ? કારણ કે કેવું છે? ઐશ્વર્ય પર ત્યાં સુધી તો આપણી આ ભગવદ્ ગીતા પૂરી જ ના થાય, બરાબર. 18 દિવસ રોજ 1 કલાક ખાવું પડે, એમાંય આપણે તો એવું થઈ જાય કે ક્યાં બંધાઈ ગયા છે. તો આ તો જો ભગવાન હજી ડિટેલમાં આપતા તો કેટલો લાંબો થઈ જતો આપણું ભગવદ્ ગીતા, કોઈ વાંચતું નહીં કે ક્લાસ સાંભળતું પણ નહીં, બરાબર. તો 18 પણ આપણા માટે તો બહુ વધારે લાગે આપણને, હે ને? તો ભગવાન શું કે છે કે ખાલી મેઇન વસ્તુ જે છે મારા વિશે હું તને કહીશ, બરાબર. તો હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું, બરાબર. પરમાત્મા એ બધાના હૃદયમાં વસે છે, હે ને? અને બધા જ જીવોનો શું છે? આદિ. ભૂતકાળ પણ ભગવાન છે, અત્યારે વર્તમાન પણ ભગવાન છે, અને અંત જે આપણો આવવાનો છે, ભવિષ્ય છે, એ પણ શું છે? ભગવાન જ છે, બરાબર. પછી હજી શું કે છે કે આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું, અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું, બરાબર. તો આ શું છે? ભગવાનની વિભૂતિ, કે જે મેન કીધું છે અહીંયા આગળ, બરાબર. તો જે આપણે કહીએ કે આપણે ઇવન એ વસ્તુને બહુ મોટી માનતા હોય, બરાબર ને? કે આદિત્યોમાં વિષ્ણુ, તો વિષ્ણુને આપણે બહુ મોટા, તો બરાબર. એટલા આદિત્યો છે. કેટલા આદિત્યો છે આપણા? હરે કૃષ્ણ. આદિત્ય 12. કેટલા છે? 12, 12 બરાબર. હા, 12 આદિત્યો છે, બરાબર. તો 12 આદિત્યની અંદર સૌથી મોટા કોણ છે? વિષ્ણુ છે. તો એ વિષ્ણુ કોણ છે? ભગવાન છે. તેજસ્વીઓમાં હું સૂર્ય છું, બરાબર. જ્યોતિઓમાં તેજસ્વી, તો આપણને લાગે કે સૂર્યની જ્યોતિ તો કેટલી તેજસ્વી છે. એક કિરણ આપણને અત્યારે જો ઉનાળામાં ખાલી 40 ડિગ્રી ટેમ્પરેચર થાય તો કેટલા લોકો મરવા લાગે છે, હે ને? હાઈ થઈ જાય આપણને. તો એવા તેજસ્વીઓના અંદર ભગવાન કોણ છે? સૂર્ય છે. મરુતોમાં મરીચી છે, અને નક્ષત્રોમાં ચંદ્ર છે. પછી વેદોમાં હું સામવેદ છું, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં હું મન છું, તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ એટલે કે ચેતના હું જ છું. ખૂબ ઇમ્પોર્ટન્ટ, બરાબર. કે ઇન્દ્રિયોમાં હું મન છું. પહેલા દિવસે આપણને કીધું મન આપણું શત્રુ પણ છે અને મિત્ર પણ છે. મન આપણું ચંચળ છે, બરાબર ને? તો હવે આપણે ખબર હોવી જોઈએ કે આપણું મન જે છે એ પણ ભગવાન જ છે. તો આપણે કોને પ્રાર્થના કરવી જોઈએ? ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આ મન જેટલું ચંચળ છે ને, એ તો આપ જ છો, એને આપ જ કંટ્રોલ કરી શકો છો. માટે આ મન મારું જે ભાગ કરે છે ને, આ મનના કારણે જ હું આ ભૌતિક વિશ્વના અંદર જન્મ અને મરણમાં પીડાઈ રહ્યો છું. તો આ મનને જે મારું છે એને તમે જ કંટ્રોલ કરો, અને તમારા ચરણ કમળોમાં લઈ લો. પેલા દિવસે આપણે જોઈ હતી ને, પેલા રાજાની પ્રાર્થના હતી. શું કહેતા હતા? કે મૃત્યુ વખતે તમારો શ્વાસ રૂંધાઈ જશે, મારો અવાજ પણ નહીં આવે. તો મારા આ મનને, તમારા ચરણ કમળ રૂપી ભમરાને, બરાબર, કે મારું મન છે જે ભમરા સાથે એમને સરખાવ્યું, તો એને તમારા અંદર એને સમાવી લો, હે ને? તો એના અંદર તમારી સેવામાં તમે લઈ લો. તો આપણું મન જે છે, આપણે ભગવાનને રોજ પ્રાર્થના કરવી જોઈએ કે તમે જ કીધું કે હું ઇન્દ્રિયોમાં મન છું, તો આ મનને તમે સાચવો, તમે એને કંટ્રોલ કરો, બરાબર. પછી કે છે સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતના હું જ છું. આપણે શરીરના અંદર ચેતના ના હોય, બરાબર ને? તો એ ચેતના વગરનું શરીર કેવું હોય? મૃતદેહ હોય, બરાબર. એને આપણે શું કહીએ છીએ? લાશ કહીએ છીએ, ડેડ બોડી કહીએ છીએ. તો એનું કોઈ જ અસ્તિત્વ રહેતું નથી. ક્યારે એનું અસ્તિત્વ ક્યારે હોય છે? જ્યારે એના અંદર ચેતના હોય છે, ત્યારે આપણે એ વ્યક્તિનું અસ્તિત્વ હોય છે, ત્યારે એ વ્યક્તિનું ઇમ્પોર્ટન્સ હોય છે. પરંતુ જો એના અંદરથી એ ચેતના નીકળી જાય છે, તો એનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. તો એ ચેતના કોણ છે? ભગવાન છે. હું સર્વ રુદ્રોમાં શિવજી છું. રુદ્ર કેટલા છે આપડા? કેટલા રુદ્ર છે? 11. 11 રુદ્ર છે,
બરાબર, અને એના અંદર સૌથી મોટા એટલે શિવજી, બરાબર. તો 11 રુદ્રના અંદર શિવજી છું, યક્ષ અને રાક્ષસોમાં ધનપતિ કુબેર છું, અને વસુઓમાં હું અગ્નિ છું, અને બધા પર્વતોમાં મેરુ હું જ છું. બરાબર. અહીંયા ગાડી આગળ પણ આવશે કે પર્વતોના અંદર મેરુ સૌથી ઊંચો પર્વત છે, બરાબર, મેરુ. અને આગળ કે છે કે સ્થાવરોમાં હું હિમાલય છું, આગળ કહેશે આપણને. તો હિમાલય અને મેરુ એ બંને વચ્ચેનું ડિફરન્સ આપણને કઈ ખબર છે કે હિમાલય પણ પર્વત છે ને આ પણ પર્વત છે, પરંતુ બંનેમાં ડિફરન્સ શું છે? પહેલામાં કીધું છે કે સ્થાવર, બરાબર. સ્થાવર એટલે કે કેવું કે અચલિત છે, એ ચલાયમાન નથી. જ્યારે મેરુ પર્વત જે છે કેવો છે? ચલાયમાન છે. એટલા માટે કે છે કે પર્વતોમાં હું મેરુ છું. અને કે હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકોમાં કાર્તિકેય છું, અને જળાશયોમાં સમુદ્ર છું. આ બધી વસ્તુ આપણને જે કહી રહ્યા છે, આપણે એની કહેવાય ને કે એની કમ્પેરિઝન આપણે બીજા કોઈ વ્યક્તિ સાથે નથી કરતા, બરાબર. મોટી મોટી વસ્તુ કહી રહ્યા છે કે જેની સમુદ્રની કમ્પેરિઝન આપણે બીજી કોઈ નદી કે નાળા કે પછી સરોવર સાથે કરી શકીએ, એનાથી વિશાળ જળનો સ્ત્રોત કોઈ જ નથી ને, બરાબર. તો કે છે કે જળાશયોના અંદર ભગવાન સમુદ્ર છે, સેના નાયકોના અંદર કાર્તિકેય છે, કે જે દેવોના સેના નાયકો છે, બરાબર. બીજા બધા રાજાઓની સેનાઓ હોય એના અંદર જે સેનાપતિ હોય કેટલા બધા પ્રભાવશાળી અને કેટલા શક્તિશાળી હોય, તો દેવોના તો કેવા હોઈ શકે? કાર્તિકેય. તો એ પણ હું છું. અને પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, બરાબર, ગુરુ. તો એ બધા કોણ છે? જે બૃહસ્પતિ એટલે કે બુધ, બરાબર, એ પણ હું જ છું. હું મહર્ષિઓમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓમકાર છું, સર્વ યોગ્યોમાં પવિત્ર નામોનો જપ હું છું, અને સર્વ સ્થાવરોમાં હિમાલય છું, બરાબર. મહર્ષિઓમાં ભૃગુ ઋષિ છે, વાણીમાં દિવ્ય ઓમકાર છે, યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ છે, બરાબર. આપણે જે કાંઈ પણ યજ્ઞ કરીએ છીએ અને એના અંદર જે આપણે યજ્ઞના અંદર જે મંત્ર બોલીએ છીએ, જે જાપ કરીએ છીએ, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરીએ છીએ, બરાબર. અત્યારે કયો આપણે આપણે જે જપ યજ્ઞ કરીએ છીએ કેવો છે? અત્યારે સર્વશ્રેષ્ઠ યજ્ઞ છે, બરાબર. તો એ યજ્ઞના અંદર જે જાપ કરીએ છીએ તો એ પણ કોણ છે? ભગવાન છે, અને સ્થાવરોમાં હિમાલય છું. પછી કે છે કે સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ હું છું. અશ્વત્થનું વૃક્ષ એટલે વડનું વૃક્ષ, વડનું જ ને, બરાબર. પછી હું જ દેવર્ષિઓમાં નારદ છું, ગંધર્વોમાં ચિત્રરથ છું, અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. પછી કે છે કે અશ્વોમાં મને ઉચ્ચ શ્રવા જાણ, કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો. ગજરાજોમાં હું એરાવત છું, અને મનુષ્યમાં રાજા છું, બરાબર. તો અહીંયા આગળ ભગવાન બધી જ એવી પર્સનાલિટીની વાત કરે છે કે જેની કમ્પેરિઝન આપણી કોઈની સાથે કરી શકતા નથી, જે શ્રેષ્ઠ છે. ભાઈ બીજી બધી વસ્તુ એના જે સેક્શનમાં આવે બધા એનાથી નીચા છે, બરાબર. જેમ કે ઘોડો, બરાબર. તો આ જે અશ્વો છે એટલે કે ઘોડો, કે એનું નામ છે ઉચ્ચ શ્રવા, જે સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો. તો બીજા બધા ઘોડા આપણે જોઈએ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઘોડા, બરાબર. તો એના અંદર ઉચ્ચ શ્રવાનું વર્ણન પહેલા આવે, એના પછી બીજા બધા આવે. તો એ ઉચ્ચ શ્રવા પણ કોણ છે? ભગવાન છે. સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયા હતા. ગજરાજોના અંદર ઐરાવત છે, અને મનુષ્યોમાં રાજા. તો મનુષ્યના અંદર સૌથી શ્રેષ્ઠ મનુષ્ય કોણ છે? તો એ રાજા છે, બરાબર. માટે અહીંયા આગળ મનુષ્યોના અંદર કમ્પેરિઝન આપણે રાજાની સાથે બીજા કોઈની કમ્પેરિઝન કરી શકીએ નહીં. એટલા માટે શું કે છે કે મનુષ્યોમાં હું રાજા છું. હું શસ્ત્રોમાં વજ્ર છું, અને ગાયોમાં સુરભી છું, બરાબર. શાસ્ત્રો જે છે હે જે આપણે ચલાવીએ છીએ એના અંદર સૌથી સારામાં સારું શસ્ત્ર શું છે? એ વજ્ર છે. એ કે છે હું છું ગાયોના અંદર સુરભી છું. આપણે ગાયને માતા માને છે. દરેક ગાયમાં આપણે ભગવાનનો વાસ છે, બરાબર. ભગવાનને ખૂબ પ્રિય છે ગૌ માતા, પરંતુ સૌથી શ્રેષ્ઠ ગાય જે છે એ કોણ છે? સુરભી ગાય છે. પછી પ્રજોત્પત્તિના કારણમાં હું પ્રેમનો દેવ કામદેવ છું, તથા સર્પોમાં હું વાસુકી છું. પછી કે છે કે અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું, તથા જળચરોમાં હું વરુણ દેવ છું. હું દિવંગત પિતૃઓમાં અર્યમમાં છું, અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું, બરાબર. કે છે કે અનંત ફેણવાળા નાગોમાં અનંત, બરાબર. જળચરોમાં હું વરુણ, અને અનંત શેષ આપણે જેને કહીએ, બરાબર. અનંત શેષ કોણ છે? કે જે અનંત કાળથી અનંત કથાઓ કહી રહ્યા છે ભગવાનના અનંત મુખોથી, બરાબર. અનંત શ્રેષ્ઠ છે કે અનંત મુખો છે, અને અનંત કાળથી ભગવાનની અનંત કથાઓ કહી રહ્યા છે. એટલે આપણે વિચાર કરો, અચિંત્ય છે ભગવાનની આ સમૃદ્ધિ જાણવી, ભગવાન વિશે જાણવું અચિંત્ય છે. અત્યારે આપણે જે કાંઈ પણ જોઈએ છે આટલું લેશ આટલું બી નથી, બરાબર. તો આપણને આટલું બધું મોટું મોટું લાગે છે, હે ને. તો એમાં અનંત શ્રેષ્ઠ કોણ છે? ભગવાન છે. પછી જળચરોમાં હું
વરુણ દેવ છું અને હું દિવંગત પિતૃઓમાં અરિયમમાં કે આપણે જે પિતૃલોક છે, પિતૃલોકના જે રાજા ત્યાંનું જે કારોબાર સંભાળે છે એ કોણ છે? અરિયમમાં છે. તો એ અરિયમમાં હું છું. ઇવન મૃત્યુદેવ યમરાજ, બરાબર. તો ધર્મના આપણે કોઈ પણ અધર્મ કામ કરીએ હે ને, કે જે આપણા એના વિરુદ્ધ, ધર્મના વિરુદ્ધ જે કાંઈ પણ કામ કરીએ તો એના પોલીસ નું ખાતું કોને આપેલું છે? એના બધા દંડ આપવાનું ખાતું કોને આપેલું છે? યમરાજને આપેલું છે. તો એ યમરાજ પણ હું જ છું નિયામકોમાં, બરાબર. એ ના હોય તો આપણે નિયમોનો ભંગ કરીએ. પછી દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું, દમન કરનારોમાં હું કાળ છું, પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં ગરુડ છું. દૈત્ય અસુરોમાં ભક્તરાજ પ્રહલાદ, બરાબર. તો ભક્ત જે પ્રહલાદ છે એ પોતે કયા? અસુરીઓના હતા, બરાબર. અસુરો મતલબ રાક્ષસોના ઘરમાં એ જન્મ્યા હતા, પરંતુ એ કેવા છે? ભક્ત થયા, બરાબર. ભગત તો સૌથી સારામાં સારા જે અસુર છે અને એ કોણ છે? ભક્ત પ્રહલાદ છે. એટલે એના અંદર પ્રહલાદ છું. દમન કરનારાઓમાં હું કાળ છું. તો અહીંયા શું કે છે કે કાળ, આપણે ભગવદ્ ગીતાનો એક વિષય છે ને કાળ, બરાબર. સમય. તો એ કાળ પણ કોણ છે? ભગવાન છે. તો આપણે કાળથી બંધાયેલા છે, આપણે સમયથી બંધાયેલા છે, પરંતુ ભગવાન એ સમયથી બંધાયેલા નથી. કે કારણ કે ભગવાન પોતે જ શું છે? કાળ છે. પશુઓમાં સિંહ છે અને પક્ષીઓમાં ગરુડ છે. તો અહીંયા આગળ પવિત્ર કરનારામાં વાયુ છે, શસ્ત્ર ધારણ કરનારામાં રામ છે, માછલીઓમાં મગર તથા વહેતી નદીઓમાં ગંગા છે, બરાબર. તો આપણે પવિત્ર કરનારાઓમાં વાયુ, હે ને, કે આપણે કઈ બી વસ્તુ હોય હે ને, આપણે બહાર સુકવીએ તો એ કેવી થઈ જાય? ચોખ્ખી થઈ જાય, હે ને. અંદર જીવાત પડી હોય કે કઈ બી વસ્તુ, તો એના અંદર પવિત્ર વાયુ ના હોય તો કેટલું બધું ખરાબ થઈ જાય ને, બરાબર. તો એના માટે હવાની ખૂબ જરૂર છે. તો એ શુદ્ધિકરણ માટે હવાની જરૂર છે. તો એના અંદર વાયુ હું છું. શસ્ત્ર ધારણ કરનારામાં રામ છું, બરાબર. ઇવન આપણે જે શ્વાસ લઈએ છીએ ને, તો એના અંદર જો ઓક્સિજન ના હોય તો આપણા શરીરના અંદર મેટાબોલિઝમ ને આ બધું થાય જ ના, બરાબર. તો એ બધું શરીરના કારણે થાય, વાયુ ઓક્સિજનના કારણે થાય. તો એટલા માટે કે છે કે પવિત્ર કરનારામાં વાયુ છું, શસ્ત્ર ધારણ કરનારામાં રામ છું તથા માછલીઓમાં મગર અને વહેતી નદીઓમાં ગંગા. પછી હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. આપણે આગળ જોયું કે ભગવદ્ ગીતાને શા માટે આપણે રાજ વિદ્યા કીધું છે, બરાબર. દરેક જેટલી પણ વિદ્યા છે એનાથી સૌથી ઉત્તમ કક્ષાની વિદ્યા. કેમ? કારણ કે આના અંદર અધ્યાત્મનું, જીવ વિશેનું જ્ઞાન છે, ભગવાન વિશેનું જ્ઞાન છે. કારણ કે અધ્યાત્મ વિદ્યા છે. તો અહીંયા આગળ કે છે કે સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા એ ભગવાન પોતે છે, શ્રેષ્ઠ છે. અક્ષરોમાં હું અકાર છું, સમાસોમાં દ્વંદ સમાસ છું, શાશ્વત કાળ પણ હું છું અને સ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. હવે અક્ષરોના અંદર અ ના હોય, આપણે વિચારો કે કઈ પણ શબ્દ બોલીએ તો એના અંદર અ ના હોય તો આપણે કઈ પણ વસ્તુ બોલી શકીએ? કોઈ શબ્દ બનશે જ નહીં, કોઈ વાક્ય જ નહીં બને, બરાબર. તો એના અંદર અ કોણ છે? ભગવાન છે. સમાસોના અંદર દ્વંદ સમાસ છે, શાશ્વત કાળ પણ હું છું અને સ્રષ્ટાઓમાં બ્રહ્મા છું. બ્રહ્માજી એ બધાની ઉત્પત્તિ કરી, બરાબર. એમને સર્જન કર્યું આ બ્રહ્માંડના અંદર બધું. તે સ્રષ્ટાઓમાં બ્રહ્મા પણ હું છું. અહીંયા આગળ ભગવાન ખાલી બ્રહ્માંડના અંદર જેટલી વસ્તુ, જે ભૌતિક વસ્તુઓ છે એની જ વાત કરી રહ્યા છે, બરાબર. એ ભગવાન તો આવા તો અનંત બ્રહ્માંડો છે ભગવાનના, તો હે ને. તો હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું છું. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું, બરાબર. સ્ત્રીઓના લક્ષણો અહીંયા આગળ કે છે કે સ્ત્રીઓના અંદર આટલી વસ્તુ હોય તો એને આપણે સ્ત્રી કહી શકાય, હે ને. તો જોઈએ શું છે સ્ત્રીના અંદર? કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા. આ બધી જ વસ્તુ સ્ત્રીઓના અંદર ઇનબિલ્ટ આવે. પરંતુ આજકાલ જે ફેમિનિઝમ જે કહીએ સો કોલ્ડ, એના અંદર આ બધી વસ્તુ ઓછી થતી ગઈ છે, બરાબર. તો આ આપણે થોડું જોવું જોઈએ ભગવદ્ ગીતામાંથી કે ખરેખર શું હોય છે સ્ત્રીઓમાં. પછી જ હું સર્વભક્ષી મૃત્યુ છું અને ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારું હું જ છું. સમાસ સામદેવના મંત્રોમાં હું બૃહદ સામ છું, સર્વ છંદોમાં હું ગાયત્રી છું, મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં વસંત ઋતુ છું, બરાબર. બૃહદ સામ છે, સામ વેદના મંત્રોમાં, અને કે છે કે સર્વ છંદોમાં ગાયત્રી છે. તો આપણે કહીએ કે ગાયત્રી મંત્ર, ઇવન ગાયત્રી આપણાથી ઉચ્ચારી પણ ના શકાય, એના માટે એલિજિબિલિટી હોવી જોઈએ, હે ને. તો એના માટે આપણે ગુરુ પાસેથી એ મંત્ર પહેલા મેળવવું જોઈએ. એના ઘણા બધા નિયમો છે, તો જ આપણે ગાયત્રી મંત્રનો ઉચ્ચારણ કરી શકાય, બરાબર. ત્યારે તેમ આપણે ગાયત્રી મંત્ર ઘણા બધા લોકો ટેપ રેકોર્ડરના અંદર કે સીડીમાં ચલાવે છે, સાંભળે છે. એકચ્યુઅલી આપણાથી સંભળાય પણ ના કે બોલાય પણ ના, બરાબર. કારણ કે પવિત્ર છે, ખૂબ એવો છે કે એના માટે આપણે દિવસમાં 3 વાર સ્નાન કરવું પડે. ઘણા બધા નિયમો છે ગાયત્રી કરવા માટેના.
તો એ ગાયત્રી કેમ? કારણ કે સર્વશ્રેષ્ઠ છે, બરાબર, એટલો પવિત્ર છે. તો એના અંદર છંદોમાં ગાયત્રી પણ હું છું અને મહિનાઓમાં માર્ગશીર્ષ છું, બરાબર. અને ઋતુઓમાં કેવો છું? વસંત ઋતુ છું. કેમ ઋતુઓમાં વસંત? કારણ કે ઋતુઓનો રાજા કોને કીધું છે? વસંત કીધું છે. એના અંદર ના તો વધારે ઠંડી હોય ના વધારે ગરમી હોય, બધાને સારું એવું, બરાબર. ઇવન પ્રકૃતિને, જીવોને, દરેક લોકોને સારું એવું ફાવે એવું કયું હોય છે ઋતુ? એ વસંત ઋતુ હોય છે. તો ઋતુઓના અંદર હું વસંત ઋતુ છું. પછી કે છે કે હું છળ કપટ કરનારાઓમાં દૂત છું અને તેજસ્વીઓમાં તેજ છું. હું વિજય છું, સાહસ છું તથા બળવાનોનું બળ પણ હું જ છું. કોઈ કે હું ચતુર છું, તો કૃષ્ણ ભગવાન કે એમાં હું તારો બાપ છું, બરાબર. કે છે કે છળ કપટ કરનારાઓમાં દ્રુત છું, બરાબર ને. કે ભલે ત્યાં આગળ પાંડવો સાથે પેલું એ થયું હતું ને, એના મામાએ ત્યાંથી છીનવી લીધું હતું પેલું ત્યાં કયું ગેમનું નામ શું હતું ત્યાં એ રમવા ગયા હતા? એ દ્રુત ક્રીડા એવું જ કંઈક નામ હતું ને, દ્રુત ક્રીડા કે દ્યુત એવું જ કઈ કહેવાય. હા, ચોકટાબાજી ને. હા, ચોકઠા જે એ રમે છે, બરાબર. જુગાર આપણે લોકલ શું પ્રભુજી? ધ્રુતકીડા કહે છે, હા, શકુનીમાં જે રમાયડા. હા, લોકલ ભાષામાં ચોકટાબાજી જુગાર કહી શકીએ, હે ને. ગુજરાતીમાં તો અહીંયા ચોકટાબાજી પણ કહે છે. હા, એ જ. તો એ જે છે, તો અહીંયા ગાડી કે છે કે છળ કપટ કરનારાઓમાં હું દૂત છું. તો અહીંયા ગાડી જો ભગવાનને તો એ ખબર જ હતી, બરાબર. તો એ તો શકુનીમાં પણ બાપ છે. અહીંયા શકુની ઇવન જે ડરતા હોય તે સૌથી વધારે કોનાથી ટેન્શનમાં હોય ખબર? એ ભગવાન કૃષ્ણથી જ વધારે ટેન્શનમાં હોય છે, બરાબર. તો અહીંયા ગાડી કે છે કે એના અંદર હું દ્યુત છું. તો આપણને ક્યારેક લાગે હે ને કે ભગવાન આપણે ક્યારેક નિયમ લીધા હોય કે કઈ બી કર્યું હોય, હે ને, ગુરુને કઈક નિયમ આપ્યા હોય કે પછી આપણે કોઈક નિયમો લીધા હોય કે કર્યું હોય ને, ત્યારે એવું થાય કે હવે ચાલ ને કોઈ જોતું નથી, કરી દો, ને કે ડુંગળી લસણ છોડી. આપણે તો કહી દીધું કે હા મને તો 1 વર્ષ થઈ ગયું છે કે મેં ડુંગળી લસણ છોડી દીધું છે, 4 નિયમ ફોલો કરું છું, આ માળા કરું છું, બરાબર. તો બધાને કહી દઉં, બધાને લાગે છે કે હા છે. પરંતુ એ જ સમયે ક્યારેક ક્યારેક આપણે એવું ચીટિંગ કરીએ છીએ ને પોતાની સાથે, તો આપણને લાગે કે કોઈ આપણને નથી દેખતું, પણ એના અંદર આપણા બાપ કૃષ્ણ પોતે બેઠા છે, બરાબર. છળ કપટ કરવા તો આપણે તો છળ કપટ કાંઈ નથી કરતા, પરંતુ કૃષ્ણ જે છે એના અંદર એ પણ એમાં શ્રેષ્ઠ છે, બરાબર. દૂત છે, તેમજ તેજસ્વીઓના અંદર તેજ પણ હું જ છું. આપણે ભલે અત્યારે ઘણા બધા એવા જીનિયસ લોકોને જોતા હોય છે, બરાબર. તો એ જીનિયસ તેના કારણે છે, બરાબર. તો એના અંદર એ તેજ એનું જે છે એ પણ ભગવાન છે. વિજય છું, સાહસ છું તથા બળવાનોનું બળ પણ હું જ છું, બરાબર. ઘણા બધા જે શક્તિમાન માચોમન જે ત્યાં છે, બળવાનો જે છે એના અંદર પણ ભગવાન પોતે શું છે? બળવાનોમાં બળવાન છે. એક ટચલી આંગળી પર ગોવર્ધન ગિરિરાજ પર્વતને એમને ઉપાડ્યો હતો, હે ને. શક્તિ કેટલી હોય! હું વૃષ્ણવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં અર્જુન. હું સર્વ મુનિઓમાં વ્યાસ તથા મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય છું, બરાબર. એ જોઈએ આપણે. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું અને વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં હું નૈતિકના છું. રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું, બરાબર. કે છે કે અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં દંડ યમરાજ, બરાબર. યમરાજ જે કાંઈ પણ દંડ જે સાધનથી આપે છે, ઘણા બધા અલગ અલગ સાધન હોય છે, તો એ દંડ જે આપે છે એને તો એના અંદર કોણ છે? એ દંડ પણ હું જ છું. વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં નૈતિકતા પણ હું જ છું, બરાબર. સક્સેસ મેળવવું હોય તો એના માટે એક બેઝિક ક્વોલિટી હોવી જોઈએ છે આપણી નૈતિકતા, હે ને. તો એ નૈતિકતા કોણ છે? હું છું. રહસ્યોમાં મૌન છું અને જ્ઞાનીઓનું જ્ઞાન પણ હું જ છું. પછી કે છે કે વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક, બીજ છું, સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. અહીંયા ગાડી ચોખવટ પાડી દીધી. શું? કે બધા જ અસ્તિત્વનો બીજ, બરાબર. કે જેટલા પણ અસ્તિત્વ આપણે જોઈએ છે આપણી આજુબાજુ, જેટલા પણ જીવો છે, બરાબર. સ્થાવર હોય કે જંગમ, ચલાયમાન હોય કે અચલાયમાન હોય, એ બધું જ કોના દ્વારા છે? ભગવાન દ્વારા છે. ભગવાન વગર કઈ પણ વસ્તુ અસ્તિત્વ ધરાવી શકે નહીં. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. શું છે? એક સંકેત માત્ર. અત્યારે આપણે જે કાંઈ પણ જોયું આટલું શ્રેષ્ઠ કે આના અંદર હું આ છું, આ છું, એ કેવું છે? જસ્ટ આટલી વસ્તુ છે, બરાબર. તો ભગવાનની વિભૂતિઓ કેવી છે? અનંત છે. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત
માત્ર છે. 10.40 ના અંદર કે છે તો જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રથી ઉદ્ભવે છે. બરાબર, ભગવાનનું તેજ એટલું બધું છે કે જેના અંદર આપણે જોઈએ હે ને કે હોળી આપણે પ્રગટાવતા હોય, ઇવન અગ્નિ પ્રગટાવતા હોય તો એના અંદરથી એક તણખલો માત્ર નીકળે છે. બરાબર, તો એ સ્ફુલ્લિંગ એટલે એક તણખલો હે ને. તો ભગવાનનું તો એટલું બધું ઐશ્વર્ય છે કે જે આ તણખલું છે ને, અત્યારે આપણે જે કાંઈ પણ જોઈ રહ્યા છીએ એ માત્ર ને માત્ર તણખલામાંથી ઉદ્ભવે છે. તો વિચારો ભગવાનની શક્તિ કેટલી હશે, ભગવાનનું ઐશ્વર્ય કેટલું હશે. જો એ એટલું હશે, એમના તણખલામાંથી આટલું થાય તો ભગવાનનું ઐશ્વર્ય તો વિચારી જ ના શકીએ આપણે. બરાબર, તો એ બધું શું છે, એમના એક તેજના સ્ફુલ્લિંગ માત્રથી ઉદ્ભવે છે. એટલું સુંદર્ય છે. પછી પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. બરાબર, કે આ બધી જાણવાની શું જરૂર છે? ભક્તો છે એને આ જાણવાની કોઈ જરૂર પડતી નથી. કેમ? કારણ કે અહીંયા શું કે છે કે આ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. બધાને ભગવાન બધાના હૃદયમાં પરમાત્મા તરીકે વાસ કરે જ છે. બરાબર, બધાના અંદર ભગવાન પોતે છે. તો આ બધા જ્ઞાનની શું જરૂર છે હે ને? તો જે આ એકચ્યુઅલી ભક્તો માટે છે કે ભક્તો જે છે એ ભગવાનના આવા જે ઐશ્વર્ય છે એનાથી એને કોઈ લેવા દેવા હોતા નથી. કારણ કે એના હૃદયમાં તો પરમાત્મા તરીકે ભગવાન વાસ કરે છે અને એના ભક્તિથી જે ખુશ હોય છે. તો આ શ્લોકમાં સ્ફુલ્લિંગ માત્ર એટલે શું? બરાબર, તો આપણે જોયું કે તણખલો જેવું હોય છે તે હે ને. તો હવે ક્વિઝ નો સમય છે, પરંતુ ક્વિઝ જે છે એના અંદર ઓલરેડી તમને આન્સર આપેલા છે. બરાબર, એટલે આપણે જોઈએ કે આદિત્યમાં ભગવાન કોણ છે? કૃષ્ણ. આદિત્યોમાં 12 આદિત્ય છે, એમાં કેટલા ભગવાન કયા છે? કૃષ્ણએ કયા શું કીધું તું? વિષ્ણુ. બરાબર, આદિત્યમાં હું વિષ્ણુ છું. તારાઓમાં ચંદ્ર, અહીંયા ફોટા આપેલા જ છે. પછી કંપન વચ્ચે ભગવાન કૃષ્ણ છે મહામંત્રનું જાપ. પછી વૃક્ષોની વચ્ચે ભગવાન એ કીધું તું ને કયું? વડનું વૃક્ષ. પછી મહાન ઋષિઓમાં ભૃગુ ઋષિ છે. પછી ઋષિ દેવતાઓમાં ભગવાન કૃષ્ણ ઋષિ નારદ છે. સ્થાવરોમાં હિમાલય છે. ઘોડામાં ઉચ્ચ શ્રવા, પશુઓમાં સિંહ. પછી દૈત્યમાં પ્રહલાદ. એકચ્યુઅલમાં આ જો ખાલી જગ્યા હોત તો કેટલું સારું નહીં? બધા કેવા સરસ જવાબ આપતા. ગાયોમાં સુરભી. વિજ્ઞાનના અંદર આધ્યાત્મિક વિજ્ઞાન હે ને. અને કવિતાઓમાં ગાયત્રી. હવે શાબાશ તો કોના માટે કહું? જોઈને તો બોલીએ આપણે. વાંછા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કૃષ્ણ પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે હરે